જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે પ્રભુની પ્રાપ્તિ માટે બધું જ છોડી દેવું પડે તો પણ જીવન શૂન્ય થવાને બદલે પૂર્ણાનંદથી કેવી રીતે છલકાઈ શકે? બહુ જ ઊંડો પ્રશ્ન છે આ. હા, કારણ કે સામાન્ય રીતે આપણું લૌકિક મન એવું જ માનવા ટેવાયેલું છે કે જેટલી વસ્તુઓ ભેગી કરીએ તેટલા આપણે સુખી થઈએ. રાઈટ. પરંતુ પુષ્ટિમાર્ગનો સિદ્ધાંત આ ગણિત કરતાં બિલકુલ વિપરીત છે. તો આજે આપણી આ ઊંડાણપૂર્વકની આધ્યાત્મિક ચર્ચામાં આપણે આ જ ગૂઢ રહસ્યને સમજવાના છીએ. અગાઉના સત્સંગમાં આપણે શ્રી મહાપ્રભુજીના 17મા શ્લોક સુધીના દિવ્ય નામોનો મહિમા હૃદયમાં ધારણ કર્યો. બિલકુલ. અને આજે આપણે ત્યાંથી જ આગળ વધીશું. હા, આજે આપણે શ્લોક 18થી 23 સુધીના નામોના અફાટ સાગરમાં ડૂબકી લગાવવાના છીએ અને સમજવાના છીએ કે આ નામો કેવી રીતે આપણા આજના આધુનિક જીવનમાં પણ સેવા અને સમર્પણનો માર્ગ પ્રશસ્ત કરે છે. આ પ્રવાસમાં જોડાવા માટે હું પણ અત્યંત ઉત્સાહિત છું અને આપણે શરૂઆત કરીએ એ પહેલાં એક બહુ જ મહત્વની વાત સ્પષ્ટ કરવી છે. જી, ચોક્કસ જણાવો. જુઓ, શ્રી મહાપ્રભુજીના આ નામો એ માત્ર કોઈ શબ્દકોશના શબ્દો નથી કે નથી એ માત્ર પઠન કરવા પૂરતા મર્યાદિત. આ નામો સાક્ષાત કૃપાનું સ્વરૂપ છે, એક જીવંત પ્રક્રિયા છે. સાચી વાત છે, એ ખાલી શબ્દો નથી. હા, જ્યારે એક ભગવદીય જીવ આ નામોનો હૃદયથી પાઠ કરે છે ને ત્યારે તે માત્ર ઉચ્ચારણ નથી કરતો, પરંતુ તે પુષ્ટિમાર્ગના અત્યંત ગૂઢ સિદ્ધાંતોને પોતાના રોજિંદા જીવનમાં ઉતારવા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યો હોય છે. અદ્ભુત. આ નામો આપણને પળે પળે માર્ગદર્શન આપે છે કે પ્રભુની સેવામાં અને તેમના પ્રેમમાં કેવી રીતે આગળ વધવું. તો ચાલો આ માર્ગદર્શનને સમજવાની શરૂઆત 18મા અને 19મા શ્લોકથી જ કરીએ. મહાપ્રભુજીના સ્વરૂપનું વર્ણન કરતા 47મું નામ આવે છે. 47મું નામ વિરહાનુભવ એકાર્થ સર્વત્યાગોપદેશક, એટલે ભક્તોને પ્રભુના વિરહનો સાચો અનુભવ થાય તે માટે તેમને લૌકિક સર્વસ્વનો ત્યાગ કરવાનો ઉપદેશ આપનારા. હવે જુઓ, આ નામ સાંભળવામાં જેટલું ભવ્ય છે ને તેટલું જ સામાન્ય માણસ માટે થોડું ડરામણું પણ લાગી શકે. એવું કેમ લાગે છે તમને? કારણ કે જો હું આજના સમયની વાત કરું તો એક વૈષ્ણવ જેની પાસે નોકરી છે, પોતાનો પરિવાર છે, વ્યવસાય છે, તો શું આ ત્યાગનો અર્થ એવો છે કે તેણે બધું જ છોડીને જંગલમાં સંન્યાસી બની જવું? આ વિરહનો અનુભવ કઈ રીતે શક્ય છે? આ બહુ જ વ્યાજબી અને સહજ પ્રશ્ન છે, પણ અહીં જ પુષ્ટિમાર્ગ અને મર્યાદા માર્ગ વચ્ચેનો સૌથી મોટો તફાવત આવે છે. શ્રી મહાપ્રભુજી અહીં ઘરબાર છોડીને ભાગી જવાની વાત બિલકુલ નથી કરતા. અચ્છા, તો પછી ત્યાગ શેનો કરવાનો છે? અહીં લૌકિક સર્વસ્વનો ત્યાગ એટલે ભૌતિક વસ્તુઓ ફેંકી દેવી એમ નહીં, પરંતુ તે વસ્તુઓ પ્રત્યેની આસક્તિનો ત્યાગ. તમે સમજો કે જ્યારે મન લૌકિક પ્રપંચોમાં કે રાગ દ્વેષમાં અટવાયેલું હોય ત્યારે તેમાં પ્રભુ માટેની જગ્યા જ નથી બચતી. હા, મન તો લૌકિકમાં જ ભરેલું હોય છે. બરાબર. એટલે જ્યાં સુધી તમારા ચિત્ત પર લૌકિક જગતની પકડ ઢીલી ન પડે ત્યાં સુધી અલૌકિક વિરહની પીડા કે પ્રભુને મળવાની તાલાવેલી જાગી જ ન શકે. એટલે આ ત્યાગ આંતરિક છે, રાઈટ? એકદમ સાચું. તમે તમારા ઘરમાં જ છો, પણ તમારું કેન્દ્ર હવે તમારો અહંકાર કે સ્વાર્થ નથી, પરંતુ પ્રભુનું સુખ છે. વાહ! એટલે કે પરિસ્થિતિ એની એ જ રહે છે, પરંતુ આપણી દ્રષ્ટિ અને આપણું કેન્દ્ર બદલાઈ જાય છે. બિલકુલ. હવે જો કેન્દ્ર પ્રભુ હોય તો રોજિંદા જીવનમાં આ ભક્તિ કેવી રીતે નિભાવવી? તેનો સુંદર ઉત્તર આપણને આગળના નામમાં મળે છે. 48મું નામ ભક્ત્યાચારોપદેષ્ટા, જેનો ભાવાર્થ છે ભક્તોને ભક્તિના આચાર અને નિયમોનો સાચો ઉપદેશ આપનારા. હા, અને આ બહુ જરૂરી છે. વિરહનો ભાવ એ હૃદયની અવસ્થા છે, પરંતુ એ ભાવને પ્રગટ કરવા માટે એક માધ્યમ જોઈએ, એક આચાર જોઈએ. સાચી વાત છે. ભક્તિ માત્ર આંખો બંધ કરીને બેસી રહેવાનું નામ નથી. જ્યારે ઘરમાં સ્વયં પુષ્ટિ પ્રભુ બિરાજે છે ત્યારે તેમની સેવા કેવી રીતે કરવી? શ્રી અંગને સહેજ પણ શ્રમ ન પહોંચે, ગરમીમાં તેમને શીતળતા મળે અને શિયાળામાં ઉષ્મા મળે તેવો ભાવ કેવી રીતે રાખવો? એટલે આ બધું આચારમાં આવે છે. બિલકુલ. સમયસર જારીજી ભરવા, અત્યંત પવિત્રતાથી અને પ્રેમથી પ્રભુ માટે સામગ્રી સિદ્ધ કરવી, આ બધું ભક્તિના આચારમાં આવે છે. શ્રી મહાપ્રભુજી આપણને આ આચાર શીખવે છે. અને એ પણ માત્ર નિયમો તરીકે નહીં. ના, જરાય નહીં. નિયમો તરીકે નહીં,
પણ પ્રભુને લાડ લડાવવાની એક દિવ્ય રીત તરીકે. ખૂબ સરસ. હવે આ આચારની વાત નીકળી જ છે, તો હવે પછીના 2 નામો એક બહુ જ મોટો પ્રશ્ન ઊભો કરે છે. 49મું નામ કર્મ માર્ગ પ્રવર્તક, એટલે વૈદિક કર્મ માર્ગનું યોગ્ય પ્રવર્તન કરનારા. અને તેની સાથે જોડાયેલું છે 50મું નામ યાગાદૌ ભક્તિ માર્ગૈક સાધનત્વોપદેશક, અર્થાત યજ્ઞ વગેરે કર્મોમાં પણ ભક્તિ માર્ગ જ એકમાત્ર સાધન છે તેવો ઉપદેશ આપનારા. મને આમાં થોડો વિરોધાભાસ લાગે છે. વિરોધાભાસ કેવી રીતે? એટલે એક બાજુ તેઓ કર્મ માર્ગનું પ્રવર્તન કરે છે અને બીજી બાજુ કહે છે કે ભક્તિ જ એકમાત્ર સાધન છે. આ બંનેનું સંતુલન આપણે કઈ રીતે સમજવું? જુઓ, આ કોઈ વિરોધાભાસ નથી. આ તો શ્રી મહાપ્રભુજીની સમન્વયકારી દ્રષ્ટિ છે. તેમણે ક્યારે વેદોમાં દર્શાવેલા કર્મોનો યા યજ્ઞોનો અનાદર નથી કર્યો. બરાબર. તેમણે તેનું યોગ્ય પ્રવર્તન કર્યું, એટલે કે સમાજને એ સમજાવ્યું કે કર્મ કરવું આવશ્યક છે. પણ 50મું નામ આપણને સમજાવે છે કે એ કર્મની પાછળનો આત્મા શું હોવો જોઈએ. એટલે કે પાછળનો ભાવ શું છે તે મહત્વનું છે. હા, જો તમે કોઈ મોટો યજ્ઞ કરો છો પણ તેમાં પ્રભુ પ્રત્યેનો સાચો ભક્તિભાવ નથી, માત્ર દેખાડો છે કે કોઈ ફળની આશા છે, તો એ યજ્ઞ નિર્જીવ છે. ભક્તિ એ કોઈપણ કર્મનું હૃદય છે. ઓહ, એટલે ભક્તિ ઉમેરાય તો જ કર્મ સાર્થક થાય. બિલકુલ. યજ્ઞ આદિ કર્મોમાં પણ જ્યારે ભક્તિ ઉમેરાય છે ત્યારે જ તે સાધન જીવને પ્રભુ સુધી પહોંચાડવા માટે સમર્થ બને છે. ભક્તિ વિનાનું કર્મ એ માત્ર શારીરિક શ્રમ બની જાય છે. આ સમજૂતી ખરેખર આંખો ખોલનારી છે. હવે હું ફરીથી આપણા શરૂઆતના વિચાર પર આવું છું, જેને આપણે હમણાં 47મા નામમાં ત્યાગ તરીકે સમજ્યા. હા, ત્યાગ વિશે. જ્યારે આપણે કોઈ વસ્તુ છોડીએ, આપણી પ્રિય આસક્તિઓનો ત્યાગ કરીએ, ત્યારે સ્વાભાવિક રીતે એક ખાલીપણું અનુભવાય છે. પણ શ્રી મહાપ્રભુજી આપણને ક્યારેય ખાલી નથી છોડતા, ખરું ને? ક્યારે નહીં. મનોરથ પૂર્ણ છે તેવા. હા, અને આ જ તો પુષ્ટિમાર્ગની સુંદરતા છે. ત્યાગ એ કોઈ ખોટ નથી, પરંતુ એ તો હૃદયરૂપી પાત્રને ખાલી કરવાની એક અનિવાર્ય પ્રક્રિયા છે. પાત્ર ખાલી થાય તો જ નવું ભરાય. એકદમ સાચું. જો તમારું હૃદય લૌકિક ચિંતાઓ અને અપેક્ષાઓથી છલોછલ ભરેલું હશે, તો તેમાં પ્રભુના સ્વરૂપનો આનંદ કેવી રીતે સમાશે? જ્યારે એક ભગવદીય લૌકિકનો ત્યાગ કરે છે, ત્યારે મહાપ્રભુજી, જે સ્વયં પૂર્ણાનંદ છે, તે જીવના ખાલી થયેલા હૃદયને પોતાના અખૂટ આનંદથી ભરી દે છે. અદ્ભુત. અને જ્યારે હૃદયમાં પૂર્ણાનંદ પ્રવેશે, ત્યારે જીવ પણ પૂર્ણગામ બની જાય છે. તેને સંસારની કોઈ જ વસ્તુ મેળવવાની ઈચ્છા બાકી રહેતી નથી. અને આ પૂર્ણકામ અવસ્થા પ્રદાન કરનારા શ્રી મહાપ્રભુજીની વાણી કેવી હશે? એ આપણને 53મું નામ સમજાવે છે. વાક્પતિ, અર્થાત વાણીના સ્વામી. જી. અને 54મું નામ વિબુધેશ્વર, દેવો અથવા વિદ્વાનોના પણ ઈશ્વર. આ દર્શાવે છે કે તેમની વાણી એ જ સાક્ષાત વેદ છે. હા, તેમાં કોઈ શંકા જ નથી. શ્રી સુબોધિનીજી જેવા અદ્ભુત ગ્રંથોમાં તેમની જે વાણી પ્રગટ થઈ છે, તે કોઈ સામાન્ય વિદ્વાનની વાણી નથી. તે જીવોના કલ્યાણ માટે પ્રગટ થયેલો દિવ્ય નાદ છે. અને એટલે જ મોટા મોટા દેવતાઓ અને વિદ્વાનો પણ તેમની આગળ નતમસ્તક છે. બિલકુલ. અને આ જ્ઞાનનો પ્રવાહ હવે આપણને વિભાગ 2 એટલે કે 20મા અને 21મા શ્લોક તરફ લઈ જાય છે, જ્યાં ભક્ત પરાયણતાનો અદ્ભુત ભાવ જોવા મળે છે. 55મું નામ કૃષ્ણ નામ સહસ્રસ્ય વક્તા, એટલે શ્રી કૃષ્ણ સહસ્ર નામના મહાન વક્તા. અને ત્યાર પછી તરત જ આવે છે 56મું નામ ભક્તપરાયણ, સદાય પોતાના ભક્તોમાં જ પરાયણ રહેનારા. હવે અહીં મને એક મોટો પ્રશ્ન થાય છે. પૂછો ને. સામાન્ય રીતે ધાર્મિક જગતમાં આપણે સાંભળ્યું છે કે ભક્તે હંમેશા પ્રભુપરાયણ રહેવું જ જોઈએ. ભક્તે પ્રભુની સેવામાં અને તેમના ધ્યાનમાં મગ્ન રહેવું જોઈએ. પણ અહીં તો ગંગા ઉલટી જ વહી રહી છે. અહીં સ્વયં શ્રી મહાપ્રભુજીને ભક્તપરાયણ કહ્યા છે. પ્રભુ કેમ પોતાના ભક્તોમાં પરાયણ છે? આ જ તો પુષ્ટિ માર્ગની કૃપાનો સૌથી ઉચ્ચ શિખર છે. મર્યાદા માર્ગમાં જીવ પ્રભુને આધીન છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં પ્રેમલક્ષણા ભક્તિને કારણે પ્રભુ સ્વયં પોતાના ભક્તોને આધીન થઈ જાય છે. ઓહ, પ્રભુ સ્વયં આધીન થઈ જાય. હા, ભક્તપરાયણ નામ એ દર્શાવે છે કે શ્રી મહાપ્રભુજીનું ચિત્ત હંમેશા એ જ વિચારમાં રહે છે કે મારા સેવકોનું, મારા વૈષ્ણવોનું કલ્યાણ કેવી રીતે થાય. એટલે સતત ભક્તોની ચિંતા. બરાબર.
તેઓ અહર્નિશ એ ચિંતા કરે છે કે મારા આશ્રિત જીવોને પુષ્ટિ પ્રભુની પ્રાપ્તિ કેવી રીતે કરાવું. તેમનો બધો જ સમય અને શક્તિ ભક્તોના ઉદ્ધાર માટે જ વપરાય છે. અને એ ઉદ્ધાર માટે તેઓ સતત માર્ગદર્શન આપે છે. 57મું નામ ભક્ત્યાચારોપદેશાર્થ નાના વાક્ય નિરૂપક. ભક્તિના આચારનો ઉપદેશ આપવા માટે અનેક ગ્રંથો અને વાક્યોનું નિરૂપણ કરનારા. 58મું નામ સ્વાર્થોજુજ્જિતા ખિલ પ્રાણપ્રિય. નિસ્વાર્થ ભાવે સર્વજીવોના પ્રાણથી પણ અધિક પ્રિય. અને ત્યારબાદ આવે છે 59મું નામ તાદૃશ્ય વેષ્ટિત. તેવા જ નિસ્વાર્થ ભક્તોથી સદાય વીંટળાયેલા રહેનારા. હવે જો આજના સમયમાં કોઈ પૂછે કે આ તાદૃશ ભક્ત કેવી રીતે બની શકાય, કારણ કે આપણે સૌ કોઈને કોઈ સ્વાર્થથી તો ઘેરાયેલા જ હોઈએ ને. આજના આધુનિક સમયમાં તાદૃશ બનવું એ ખરેખર એક સાધના છે. તાદૃશ એટલે એવો વૈષ્ણવ જેના જીવનમાં પ્રભુ સુખ સિવાય બીજો કોઈ જ સ્વાર્થ નથી. એટલે કોઈ અપેક્ષા નહીં. બિલકુલ નહીં. ઉદાહરણ તરીકે, જો તમે પ્રભુ માટે સુંદર ભોગ સિદ્ધ કરો છો તો તેનો ઉદ્દેશ એ ન હોવું જોઈએ કે લોકો મારા વખાણ કરે કે મારી રસોઈની કળા જુએ. સાચી વાત છે. એ તો લૌકિક વાહવા થઈ ગઈ. હા, તેનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ હોવો જોઈએ કે મારા પ્રભુ આ સામગ્રી આરોગીને પ્રસન્ન થાય. જ્યારે સેવા કરતી વખતે આપણી પોતાની સગવડ કે આપણા શ્રમનો વિચાર છોડીને માત્ર પ્રભુના શ્રીઅંગના સુખનો જ વિચાર આવે ને, ત્યારે ધીમે ધીમે જીવ તાદૃશ્ય ભાવ તરફ આગળ વધે છે. બહુ જ સુંદર ભાવ છે આ. અને શ્રી મહાપ્રભુજી હંમેશા આવા જ શુદ્ધ અને નિસ્વાર્થ ભક્તોથી વીંટળાયેલા રહે છે. હવે જે બે નામો આવી રહ્યા છે, 60મું નામ અને 61મું નામ, તે ખરેખર કોઈ પણ વૈષ્ણવના રૂવાડા ઊભા કરી દે તેવા છે. જી, જણાવો. 60મું નામ સ્વદાસાર્થ કૃતાશેષ સાધન. પોતાના દાસ અને સેવકોના ઉદ્ધાર માટે બધા જ સાધનો કરી લેનારા. અને 61મું નામ સર્વશક્તિધ્રુક, અર્થાત સર્વશક્તિઓને ધારણ કરનારા. આ બંને નામો સાંભળીને મને બહુ મોટું આશ્ચર્ય થાય છે. આપણે હંમેશા એવું જોયું છે કે દુનિયામાં સંબંધો એક પ્રકારના વ્યવહાર પર ચાલે છે. આપણે કંઈક કરીએ તો સામેથી કંઈક મળે. પણ અહીં ગણિત સાવ અલગ જ છે. મને આશ્ચર્ય એ વાતનું છે કે જેમનામાં અનંત કોટી બ્રહ્માંડની બધી જ શક્તિઓ સમાયેલી છે, જે સ્વયં સર્વશક્તિધ્રુક છે, એવા સર્વશક્તિમાન શ્રી મહાપ્રભુજી પોતાના ભક્તો માટે ભક્તપરાયણ બની જાય છે. હા, એ જ તો મહાનતા છે. સામાન્ય રીતે તો કોઈ સેવકે પોતાના સ્વામીને ખુશ કરવા માટે સાધનો કરવા પડે, શ્રમ લેવો પડે, વ્રત તપ કરવા પડે. પણ અહીં તો સ્વામી પોતે, એટલે કે મહાપ્રભુજી પોતે પોતાના દાસના ઉદ્ધાર માટે બધા જ સાધનો કરી લે છે. બિલકુલ. જો આને સમજવાનો પ્રયત્ન કરું તો આ તો એના જેવું છે કે કોઈ મહાન રાજા જે સોનાના સિંહાસન પર બિરાજમાન હોય અને તેની પાસે લાખો સૈનિકો હોય, પણ એ રાજા એક નાનકડી માખીને પાણીના પ્યાલામાં ડૂબતી જુએ તો કોઈ નોકરને આદેશ આપવાને બદલે સિંહાસન પરથી જાતે દોડીને આવે ને પોતાના હાથે માખીને બચાવે. વાહ, શું વાત છે! કારણ કે એના હૃદયમાં માખી માટે પણ અપાર કરુણા છે. આવો કરુણામય ભાવ છે પુષ્ટિમાર્ગમાં. આ ઉદાહરણ બહુ સચોટ છે, કારણ કે આ જ તો પુષ્ટિમાર્ગની સાચી ઓળખ છે. નિસાધનનો માર્ગ. નિસાધનનો માર્ગ, રાઈટ. કળિયુગમાં જીવ એટલો નિર્બળ થઈ ગયો છે કે તે પોતાના બળે કોઈ કઠિન સાધન કે તપ કરી શકે તેમ નથી. તેનું મન ચંચળ છે અને શરીર નિર્બળ છે. શ્રી મહાપ્રભુજી આ વાત બહુ સારી રીતે જાણે છે. એટલે તેઓ પોતે સાધન કરે છે. હા. જ્યારે જીવ સંપૂર્ણપણે શરણાગત થઈ જાય છે ને, ત્યારે કૃપા સિંધુ શ્રી મહાપ્રભુજી એના ઉદ્ધારની જવાબદારી પોતાના શિરે લઈ લે છે. તેઓ પોતે જે જીવ માટે સાધન બની જાય છે. જીવે માત્ર અનન્ય ભાવથી શરણે જવાનું છે, બાકીના તમામ સાધનો પ્રભુ સ્વયં પૂરા કરે છે. આનાથી મોટી કૃપા શું હોઈ શકે? સાચે જ કોઈ બીજી કૃપા આનાથી મોટી ન હોઈ શકે. આ કૃપાના અહેસાસ સાથે જ આપણે 22મા શ્લોક તરફ આગળ વધીએ. 62મું નામ ભુવિ ભક્તિ પ્રચારેક કૃતે સ્વાન્યવયકૃત. આ પૃથ્વી પર પુષ્ટિ ભક્તિના પ્રચાર માટે જ પોતાના વંશનો વિસ્તાર કરનારા. 63મું નામ પિતા. સર્વ વૈષ્ણવો અને વલ્લભકુળના પરમ પિતા. જુઓ, કળિયુગનો પ્રભાવ વધતો જ જવાનો છે. એ શ્રી મહાપ્રભુજી જાણતા હતા. જી. જો તેઓ પોતાની લીલા સંકેલી લે તો ભવિષ્યમાં આવનારા દૈવી જીવોને પ્રભુ સાથે કોણ જોડશે? તેમને બ્રહ્મ સંબંધ કોણ આપશે? તેમને સેવાની રીત કોણ શીખવશે? આ જ પરમ કરુણાના ભાવથી તેમણે પોતાના વંશનો
એટલે કે વલ્લભકુળનો વિસ્તાર કર્યો. એટલે જ તેઓ આપણા પરમપિતા છે. બિલકુલ. ગોસ્વામી બાલકો એ માત્ર તેમનો વંશ નથી, પરંતુ પુષ્ટિભક્તિના પ્રવાહને કળિયુગના અંત સુધી વહેતો રાખવાનું એક દિવ્ય માધ્યમ છે. તેઓ સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિના પરમ પિતા સમાન છે. અને એ જ પરંપરાનું વર્ણન આગળ છે. 64મું નામ સ્વવંશે સ્થાપિતાશેષ સ્વમહાત્મ્ય, પોતાના વંશમાં એટલે કે પોતાના બાળકોમાં પોતાનું સંપૂર્ણ મહાત્મ્ય સ્થાપિત કરનારા. હા. પણ હવે જે નામ આવે છે 65મું નામ સ્મયાપહ, ભક્તોના અહંકાર અને ગર્વનો નાશ કરનારા. આ નામ પર મારે તમારી સાથે થોડી ઊંડી ચર્ચા કરવી છે. ચોક્કસ કરીએ. સમજો કે મેં સવારે વહેલા ઉઠીને અપરસમાં રહીને મારા પ્રભુ માટે ખૂબ જ પવિત્રતાથી સુંદર સામગ્રી સિદ્ધ કરી. મેં મારા સ્વહસ્તે ઝારીજી ભર્યા. હવે આ તો એક બહુ જ પુણ્યનું અને ભક્તિનું કાર્ય છે. જી, એમાં કોઈ શંકા નથી. જો આટલી સુંદર સેવા કર્યા પછી મને મનમાં થોડો ગર્વ થાય કે મેં આજે બહુ સરસ સેવા કરી, તો એમાં ખોટું શું છે? અહંકાર એ ખરાબ વસ્તુ છે, પણ સારા કામનો અહંકાર તો સ્વાભાવિક નથી. આ જ તો અહંકારની સૌથી મોટી માયાજાળ છે. અને અહીં જ શ્રી મહાપ્રભુજીના સ્મયાપહ સ્વરૂપની જરૂર પડે છે. એ કેવી રીતે? જુઓ, તમે સામગ્રી સિદ્ધ કરી, ઝારીજી ભર્યા, એ બધું જ ઉત્તમ છે. પણ જેવી તમારા મનમાં એ ભાવના પ્રવેશી કે મેં આ સેવા કરી, કે હું કેટલો મોટો વૈષ્ણવ છું, ત્યાં જ સેવા ખંડિત થઈ જાય છે. અરે, એવું કેમ? કારણ કે અહંકાર એ કેન્દ્રને બદલી નાખે છે. સેવાનું કેન્દ્ર પ્રભુનું સુખ હોવું જોઈએ. પણ જ્યારે અહંકાર આવે ત્યારે કેન્દ્ર હું બની જાઉં છું. પ્રભુ તમારી સામગ્રીના ભૂખ્યા નથી, તેઓ તમારા નિર્મળ ભાવના ભૂખ્યા છે. એટલે મારો ભાવ ત્યાં બગડી ગયો. એકદમ સાચું. અહંકાર એ જીવ અને પ્રભુ વચ્ચે એક અદૃશ્ય પણ અત્યંત મજબૂત દિવાલ ઊભી કરી દે છે. અચ્છા, એટલે કે જ્યાં હું છે ત્યાં પ્રભુ નથી. બિલકુલ. પુષ્ટિમાર્ગ તે દાસ્ય ભાવનો માર્ગ છે. જ્યાં સુધી દાસમાં સ્વામી કરતાં પોતે મહાન હોવાનો કે પોતે કંઈક કરી શક્યાનો અહંકાર હોય, ત્યાં સુધી પ્રભુ તે સેવા અંગીકાર નથી કરતા. તો પછી આનો ઉપાય શું? એટલે જ આપણે સ્મયાપહ નામનો આશ્રય લેવાનો છે. શ્રી મહાપ્રભુજી અત્યંત ધીમેથી, અત્યંત કૃપાપૂર્વક, આપણને ખબર પણ ન પડે તે રીતે આપણા અંદર રહેલી આ મેં કર્યું ની દિવાલને તોડી નાખે છે. અને જ્યારે અહંકાર તૂટે છે, ત્યારે જ હૃદયમાં સાચું દૈન્ય પ્રગટ થાય છે અને સેવા પ્રભુ સુધી પહોંચે છે. અદ્ભુત. આ અહંકારના શમન પછી જ જીવ અંતિમ અને સૌથી ઉચ્ચ અવસ્થામાં પહોંચી શકે છે, જેનું વર્ણન આજના આપણા અંતિમ શ્લોક એટલે કે 23મા શ્લોકમાં છે. 66મું નામ પતિવ્રતાપતિ, પતિવ્રતા સમાન અનન્ય ભક્તોના એકમાત્ર સ્વામી. આ નામ પુષ્ટિમાર્ગીય ભક્તિની ચરમસીમા દર્શાવે છે. જેમ એક પતિવ્રતા સ્ત્રી માટે તેનું સર્વસ્વ, તેનું સુખ, તેનું દુઃખ, તેનું જીવન માત્ર તેનો પતિ હોય છે. તેને કોઈ ત્રીજા વ્યક્તિ સામે જોવાની કે કંઈ માંગવાની જરૂર નથી પડતી. હા, તેની અનન્ય નિષ્ઠા. બસ તેવી જ અનન્યતા એક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવમાં હોવી જોઈએ. અનન્યતા એટલે કે મારા પ્રભુ શ્રી ગોવર્ધનનાથજી સિવાય અને મારા શ્રી મહાપ્રભુજી સિવાય મારે આખા બ્રહ્માંડમાં બીજે ક્યાંય માથું ટેકવવાની કે કોઈ યાચના કરવાની જરૂર નથી. એ અનન્ય ભક્તોના જ તેઓ સ્વામી છે. અને જે ભક્ત આવી અનન્યતા કેળવે છે તેને શું મળે છે? એ આપણને 67મું નામ બતાવે છે. પારલૌકિક ઐહિક દાનકૃત. પારલૌકિક એટલે કે ભગવત પ્રાપ્તિ અને ઐહિક એટલે કે લૌકિક એમ બંને ફળોનું દાન કરનારા. એટલે કે જે જીવ માત્ર ને માત્ર મહાપ્રભુજીના શરણે છે, તેને લૌકિક જીવનમાં શું જોઈએ છે તેની ચિંતા પણ પ્રભુ જ કરે છે. અને અંતે પોતાની નિત્ય લીલામાં પ્રવેશ પણ અપાવે છે. હવે બરાબર ધ્યાન આપજો વૈષ્ણવો, કારણ કે અહીં એક બહુ જ દિવ્ય વિરોધાભાસ આવે છે, જે પુષ્ટિ માર્ગનું સૌથી મોટું રહસ્ય ખોલે છે. જી, શું છે રહસ્ય? અને રહસ્યમય છે તેવા. અને તરત જ બીજું નામ આવે છે, 69મું નામ અનન્ય ભક્તેષુ જ્ઞાપિતાશય. સ્વભાવ ગૂઢ હોવા છતાં અનન્ય ભક્તોની આગળ પોતાના હૃદયના આશયને સહજતાથી પ્રગટ કરનારા. આ બંને નામો જ્યારે સાથે વાંચીએ છીએ ને, ત્યારે મનમાં એક સુંદર છબી ઊભી થાય છે. હા, આ બંને નામો એક જ સિક્કાની બે બાજુ સમાન છે. પણ હું જાણવા માંગુ છું કે તમને આમાં કઈ છબી દેખાય છે? મને આ બંને નામો વચ્ચેનો વિરોધાભાસ એક એવી કલ્પના આપે છે
કે જાણે કોઈ અત્યંત અમૂલ્ય ખજાનો એક ખૂબ જ ગૂઢ, મજબૂત અને રહસ્યમય તિજોરીમાં છુપાયેલો છે. આ તિજોરી એટલે શ્રી મહાપ્રભુજીનું નિગૂઢ હૃદય. બરાબર. હવે દુનિયાનો કોઈ મોટામાં મોટો વિદ્વાન, મહાન જ્ઞાની કે તાર્કિક માણસ પોતાના બુદ્ધિના બળથી એ તિજોરી ખોલવાનો પ્રયત્ન કરે તો તે ક્યારેય સફળ નહીં થાય, કારણ કે બુદ્ધિની ચાવીથી આ તિજોરી ખુલતી જ નથી. એકદમ સાચી વાત. પણ જેવો કોઈ અનન્ય ભક્ત ત્યાં આવે છે, ભલે તે ભક્ત બહુ ભણેલો ન હોય, ભલે તેને વેદોનું જ્ઞાન ન હોય, પણ તેના હૃદયમાં છલકાતો શુદ્ધ પ્રેમ અને પતિવ્રતા સમાન નિષ્ઠા હોય, તો એ તિજોરી એ ભક્તને ઓળખી જાય છે. વાહ. અને જાણે સામેથી કોઈ પણ પ્રયત્ન વગર એ તિજોરીના દરવાજા ખુલી જાય છે અને શ્રી મહાપ્રભુજી પોતાનો સંપૂર્ણ આશય, પોતાનો ખજાનો, પોતાના હૃદયના તમામ દિવ્ય ભાવો એ નિર્દોષ ભક્ત આગળ સહેજતાથી પ્રગટ કરી દે છે. વાહ, આનાથી ઉત્તમ અને સરળ રીતે આ ગૂઢ ભાવ સમજી જ ન શકાય. તમે જે કહ્યું ને તે પુષ્ટિમાર્ગનો પ્રાણ છે. જ્યાં પુષ્ટિમાર્ગે બુદ્ધિનો કે તર્કનો માર્ગ ક્યારે નહોતો અને છે પણ નહીં. આ માર્ગ સંપૂર્ણપણે હૃદયનો અને ભાવનો માર્ગ છે. હા, બુદ્ધિનું કામ જ નથી અહીં. જ્યાં સુધી તમે તર્ક કરશો, મગજ દોડાવશો કે હિસાબ કિતાબ કરશો, ત્યાં સુધી શ્રી મહાપ્રભુજીનું હૃદય તમારા માટે નિગૂઢ જ રહેશે. પણ જ્યાં બુદ્ધિનું અભિમાન છૂટી જાય, હું કંઈક છું એ અહંકાર સ્મયાપહ પ્રભુના ચરણોમાં ઓગળી જાય અને માત્ર અનન્યતા પ્રગટ થાય, ત્યાં જ પ્રભુ પોતાના હૃદયના તમામ ભાવો ખોલીને ભક્તને પોતાના સ્વરૂપાનંદનો રસપાન કરાવે છે. ખરેખર આ ભાવોમાં ડૂબકી માર્યા પછી બહાર આવવાનું મન જ નથી થતું. વૈષ્ણવો, આજે આપણે આ 23મા શ્લોક સુધીના અત્યંત મધુર અને ગૂઢ નામોનો ભાવ શ્રવણ કર્યો. હા, બહુ જ દિવ્ય સત્સંગ રહ્યો આજે. હા, આપણે સમજ્યા કે કેવી રીતે આંતરિક ત્યાગ આપણને ખાલી કરવાને બદલે પૂર્ણાનંદથી ભરી દે છે, કેવી રીતે આપણા કાર્યો ભક્તિ વગર અધૂરા છે અને કેવી રીતે શ્રી મહાપ્રભુજી માત્ર શુદ્ધ અને અનન્ય પ્રેમ આગળ જ પોતાનું ગૂઢ હૃદય પ્રગટ કરે છે. અને આ ચર્ચાનો હેતુ પણ એ જ છે કે આ નામો માત્ર આપણા કાન સુધી સીમિત ન રહે, પરંતુ આપણા આચાર અને ભાવમાં વણાઈ જાય. બિલકુલ. જ્યારે પણ આપણે ઘરમાં સેવા કરતા હોઈએ, જારીજી ભરતા હોઈએ કે પ્રભુ સમક્ષ નતોમસ્તક થતા હોઈએ, ત્યારે આ નામોનો ભાવ જેમ કે સ્મયાપ કે પૂર્ણાનંદ આપણા મનમાં ગૂંજતો રહેવો જોઈએ. રોજિંદા જીવનમાં આ નામોનું ચિંતન જ આપણને સાચી ફળશ્રુતિ પ્રાપ્ત કરાવશે. બિલકુલ સાચી વાત. હવે આવતા સત્સંગમાં આપણે આ જ રીતે બાકી રહેલા શ્લોકો અને નામોનો મહિમા શ્રવણ કરીશું. ત્યાં સુધી આજના આ નામો પર ચિંતન કરતા રહેજો. જી. અને જતા જતા હું તમને એક વિચાર સાથે છોડી જવા માંગુ છું. રાત્રે સૂતા પહેલા એકવાર જાતને પૂછજો કે શું આપણે સાચા અર્થમાં એ અનન્ય ભક્ત બની શક્યા છે જેની આગળ શ્રી મહાપ્રભુજી પોતાની ગૂઢ તિજોરીના દરવાજા ખોલી શકે? શું આપણું કેન્દ્ર પ્રભુનું સુખ છે કે આપણો પોતાનો અહંકાર? આ પ્રશ્નોનું મનન ચોક્કસથી કરજો. આ પુષ્ટિપંથ વિડીયો દ્વારા મારો આ એક નાનકડું નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડીયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.